एलसीआर श्रेणी परिपथ ने लागू पाड़े एसी वोल्टेज आ सीवार आपणे अलग अलग शीखी गया अवरोध नी वात करी इंडक्टर नी वात करी कैपेसिटर नी वात करी हवे आपणे लीजे एलसीआर श्रेणी परिपथ ने लागू पाड़ेल वोल्टेज तो આપણે આર એલસી શ્રેણીમાં જોડી દીધા અને એની સાથે એસી સ્ત્રોત એસી લગાડી દીધો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે એસી સ્ત્રોતનો વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે હવે કોઈ પણ ક્ષણે એટલે ધારો કે ટી ક્ષણે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ક્યુ હોય પરિપથમાં પસાર થતો પ્રવાહ આઈ હોય તો કિર્ચોફના નિયમ પરથી એલ ઇન્ટુ ડીઆઈ બાય ડીટી L into di by dt plus IR plus Q upon C equal to V. આ બધી વસ્તુ વિદ્યુતસ્થિતિમાન આપે છે L into di by dt plus IR plus Q upon C equal to V. હવે આપણે આગળ જઈએ નવો સવાલ લઈએ LCR શ્રેણી પરિપથમાં પ્રવાહ I છે વોલ્ટેજ V છે તો I અને V વચ્ચે કળા સંબંધ ફેઝર ડાયાગ્રામ દ્વારા મેળવો તો અવરોધ ઇન્ડક્ટર અને કેપેસિટર શ્રેણીમાં હોય એટલે દરેક ઘટકમાંથી સમાન કંપ વિસ્તાર અને સમાન કળાવાળો બધામાંથી પ્રવાહ કેવો હોય એક સરખો સમાન કંપ વિસ્તાર અને સમાન કળાવાળો એક સરખો પ્રવાહ હોય અને એને આપણે આપીએ છીએ આઈએમ સાઇન ઉમેગા ટી પ્લસ ફાઈ વડે આપીએ છીએ આઈ બરાબર આઈ એમ સાઇન ઉમેગા ટી પ્લસ ફાઈ જ્યાં ફાઈ શું છે તો કે ફાઈ એ સ્ત્રોતના વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત છે ફાઈ એ સ્ત્રોતના વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત છે પરિપથ પ્રવાહને દર્શાવતો ફેઝર આઈ છે પરિપથ પ્રવાહને દર્શાવતો ફેઝર આઈ છે એલ આર સી અને સ્ત્રોતના વોલ્ટેજને રજૂ કરતા ફેઝર અનુક્રમે એલને રજૂ કરતો ફેઝર વીએલ વડે દર્શાવાય આરને રજૂ કરતો ફેઝર વીઆર વડે દર્શાવાય સીને રજૂ કરતો ફેઝર વીસી વડે દર્શાવાય અને સ્ત્રોતને રજૂ કરતો ફેઝર વી વડે દર્શાવાય વીઆર અને આઈ હંમેશા કેવા હોય અવરોધ માટે કળા તફાવત ઝીરો એટલે સમાંતર હોય ઇન્ડક્ટર માટે પ્રવાહ વોલ્ટેજ કરતાં કળામાં પાઈ બાય ટુ જેટલો પાછળ અને કેપેસિટર માટે પાઈ બાય ટુ જેટલો આગળ પ્રવાહ વોલ્ટેજ કરતા એટલે અહીંયા હા પાછું તમને લખાણમાં કેમ આવું છે પ્રવાહ વોલ્ટેજ કરતા ઇન્ડક્ટર હોય તો પ્રવાહ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ એટલે વોલ્ટેજ શું થયો આગળ અહીંયા મેં વોલ્ટેજ લખ્યું છે વીઆઈ એ આઈ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ છે
હા જી હું બોલ્યો આગળ તમારી જોડે કે પ્રવાહ વોલ્ટેજ કરતાં, પણ અહીંયા વોલ્ટેજની વાત કરી એટલે ઉલટું થઈ જવું જોઈએ. વોલ્ટેજ એ પ્રવાહ કરતાં પાય બાય ટુ જેટલો આગળ, કેપેસિટરમાં વોલ્ટેજ એ પ્રવાહ કરતાં પાય બાય ટુ જેટલો પાછળ હોય. હવે આ ફેઝરોની લંબાઈ અથવા VR, VC અને VL ના કંપ વિસ્તારો, એટલે VR નો કંપ વિસ્તાર VRM થાય, VC નો કંપ વિસ્તાર VCM થાય, VL નો કંપ વિસ્તાર VLM થાય. એટલે આ જે VR છે એનો કંપ વિસ્તાર VRM બરાબર IM ઇન્ટુ R લખાય. આ VC છે એનો કંપ વિસ્તાર IM ઇન્ટુ XE લખાય. આ VL છે એનો કંપ વિસ્તાર VLM ઇક્વલ ટુ IM ઇન્ટુ XL લખાય. એટલે VR નો કંપ વિસ્તાર IMR, VC નો કંપ વિસ્તાર IM XE અને VL નો કંપ વિસ્તાર IM ઇન્ટુ XL. આ જે XC છે, XL છે અને R છે એ અવરોધના કામ કરે છે. 1XC એટલે 1/ωC, XL એટલે ωL. અહીંયા આપણને એક આકૃતિ આપી છે જેમાં આ VR દર્શાવી છે, આ VL છે અને આ VC છે. એટલે VL અને VC એક જ દિખામાં વિરુદ્ધ દિશામાં, દિશા આજ આમ અને આમ છે. આ જે છે એ VR છે, VC અને VL નો સરવાળો કરી નાખ્યો એટલે આ દિશામાં મળે. એટલે આ છે એના VCM એ આ દિશામાં હતું, VLM એ આ દિશામાં હતું, એટલે અહીંયા એની બાદબાકી બતાવી છે. VCM ઓછા VLM આ એની બાદબાકી કરીને મૂકી છે અને આ કર્ણ છે જે VM બતાવે છે. એટલે શ્રેણી પરિપથ માટે VL પ્લસ VR પ્લસ VC ઇક્વલ ટુ V. શ્રેણી પરિપથ માટે હવે ફેઝર સંબંધ જેનો ઉદ્ભવ ઘટક ઉપરનું સમીકરણ આપે છે તે નીચે મુજબ છે. VL પ્લસ VR પ્લસ VC ઇક્વલ ટુ V. VC અને VL એક જ રેખામાં પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી તેમને સંયોજિત રૂપે એક ફેઝર VC પ્લસ VL તરીકે લઈ શકાય. અને જેનું મૂલ્ય કેમ, આ મૂલ્ય કઈ રીતે મળશે? મને બહુ મહત્વનું મૂલ્ય યાદ રાખવાનું, VCM માઇનસ VLM. VCM એ આ દિશામાં છે મહત્તમ મૂલ્ય અને પેલું VL એ આ દિશામાં છે. એટલે VCM ઓછા VLM એમનો કંપ વિસ્તાર થાય અને V જેની બાજુઓ છે એ VR અને VL પ્લસ VC હોય
तेवा काटकोण त्रिकोणना कर्ण तरीके रजू करी शकाय। एटले आजे आकृति छे एमा आ कर्ण थयो, आ काटखूणो छे, आ VCM ઓછા VLM છે, આ VRM છે અને આ VM છે, આ એની આકૃતિ છે। એટલે કર્ણની વાત કરીએ, અહીંયા એવું કીધું આપણને કે V એ જેની બાજુઓ VR અને VL પ્લસ VC હોય તેવા કાટકોણ ત્રિકોણના કર્ણ તરીકે રજૂ થાય, અને કર્ણ હોય એટલે કર્ણનો વર્ગ બરાબર એક બાજુ VRM, એક બાજુ VRM અને એક બાજુ VCM માઇનસ VLM નો એનો વર્ગ લખવો પડે। કિંમત મૂકી દઈએ બધાની, VRM એની કિંમત IMR, એની કિંમત IMR, VCM IMXC, VLM એની કિંમત IM ઇન્ટુ XL, એટલે VM નો વર્ગ બરાબર આવું લખાય, એટલે IM સ્ક્વેર R સ્ક્વેર પ્લસ IM સ્ક્વેર કોમન કાઢી લઈએ આમાંથી, એટલે એક XC રહેશે માઇનસ XL રહેશે નો વર્ગ, એટલે IM ઇક્વલ ટુ VM, VM કોમન કાઢ્યા છે, સોરી IM કોમન કાઢ્યા છે આપણે, એટલે IM કોમન કાઢો, તમે IM કોમન કાઢો, અહીંયા આગળ આ સમીકરણમાંથી IM કોમન કાઢો, એટલે આપણી જોડે શું રહેશે હવે, પહેલાં IM સ્ક્વેર કોમન કાઢીએ, એટલે કૌંસમાં હશે R સ્ક્વેર પ્લસ XC માઇનસ XL નો વર્ગ રહેશે આપણી જોડે, અને પછી વર્ગમૂળ કરી દઈએ, એટલે IM બરાબર VM અપોન વર્ગમૂળમાં R સ્ક્વેર પ્લસ XC માઇનસ XL નો વર્ગ, જ્યાં IM બરાબર VM અપોન ઝેડ, ઝેડની કિંમત આ છે, ઝેડની કિંમત આપી લઈએ, R સ્ક્વેર પ્લસ XC માઇનસ XL નો વર્ગ। LCR શ્રેણી પરિપથનો ઇમ્પીડન્સ XC ગ્રેટર ધેન XL માટે ફેઝર I હંમેશા, ફેઝર I હંમેશા ફેઝર VR ને સમાંતર છે, કળા ખૂણો ફાઈ એ VR I અને V વચ્ચેનો ખૂણો છે, એટલે ટેન ફાઈ ઇક્વલ ટુ VCM માઇનસ VLM છેદમાં VRM થાય। બધી કિંમતો મૂકી દઈએ, VCM એટલે IMXL XC, VLM એટલે IMXL છેદમાં IMR, એટલે ટેન ફાઈ બરાબર IM IM ઉડી જાય, એટલે XC માઇનસ XL અપોન R, એટલે ફાઈ ઇક્વલ ટુ ટેન ઇનવર્સ XC માઇનસ XL છેદમાં R થાય। XC ઇઝ ગ્રેટર દેન XL હોય તો ફાઈ ધન બને, આવું હોય તો ફાઈ ધન બને, અને જો અને એ પરિપથ કેવો બને, વધુ કેપેસિટીવ બને, જો XC મોટા હોય, જો XC મોટા હોય તો પરિપથ ધન બને, અને પરિપથ કેવો બને, વધુ કેપેસિટીવ બને, પરિણામે પરિપથમાં પ્રવાહ એ સ્ત્રોત વોલ્ટેજ કરતા, પ્રવાહની વાત કરી હવે, પ્રવાહ એ સ્ત્રોત વોલ્ટેજ કરતા આગળ હોય, પ્રવાહ એ
स्त्रोत वोल्टेज करता आगर होय। हवे जो XC is less than XL होय, XC is less than XL होय, तो फाई ऋण बने अने परिपथ वधु इंडक्टिव बने अने परिणामे प्रवाह स्त्रोत वोल्टेज करता पाचड़ होय। प्रवाह स्त्रोत वोल्टेज करता पाचड़ होय। आ एनी आकृति थई गई। आ वोल्टेज अने आ प्रवाह फाइनो डिफरेंस के वच्चे